નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું રાજભા ગઢવી વિશે. તો જો મિત્રો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને બીજું મિત્રો, હું જે પણ માહિતી આપું છું તે તદ્દન ગૂગલ સર્ચિંગના આધીન છે. તો મિત્રો, હાલ સૌરાષ્ટ્ર કાઠિયાવાડ સહિત ગુજરાતભરમાં રાજભા ગઢવી એક જાણીતા લોક સાહિત્યકાર તરીકે ઉભરી આવ્યા છે. યુવાન ઉંમરમાં તેમના બુલંદ કંઠ અને બોલવાની છટાથી આજે તેમના હજારો પ્રશંસકો છે. ગીરના લીલા પાણી નેસમોથી આવનાર રાજભા ગઢવી ભણેલા નથી, એ છતાં પણ કોઈ પ્રખર લોક સાહિત્યકારને શોભે તેવી તેમની બોલી અને ગાયન શૈલી એ ગુજરાતમાં ઘણી જ ખ્યાતિ મેળવી છે. અભણ હોવા છતાં તેમના ઘણા ગીતોની પણ રચના કરી છે. ચારણ કુટુંબમાંથી આવતા રાજભા ગઢવીના લોક ડાયરામાં જન્મેદની પણ ખાસી જોવા મળે છે. રાજભા ગઢવીનો જન્મ તુલસીશ્યામ નજીક આવેલા બાણેજ પાસેના લીલા પાણી નેસમાં થયેલો. રાજભા ગઢવી પોત પાસે કોઈ શાસ્ત્રીય સંગીતનું જ્ઞાન નથી, પણ તે સૌરાષ્ટ્રની લોકશૈલી અને લોકબોલીના ગીતો છંદ સપરખા પ્રભાવી રીતે ગાઈ શકે છે. લોક સાહિત્ય અને સામાન્ય જનતાના દિલને સ્પર્શ કરતું સાહિત્ય છે. રાજભા આવા ગીતો ગાય ત્યારે લોકોને પુષ્કળ વાહવાહ મળી આવે છે. લોક ડાયરામાં તેમની વાતો દેશદાજની લાગણીયુક્ત હોય છે. ધર્મ સંસ્કારિકતા અને લોક સંસ્કૃતિની વાતો તેમની પહેલી પસંદ છે. હાલાજી અને પટી ગોડી, મેરામણજી જાડેજા અને ચારણનો પ્રસંગ, રામવાળા માટે ગીગા બારોટે લખેલ સપરખા જેવા તેમની વીર રસ ભરેલા વાતો આજે ખાસી પ્રસિદ્ધ છે. તેમને કોઈ વ્યસન નથી અને બુલંદ રીતે ગાવાની કળા તેમની આગળ શૈલી છે. મૂળે ગીરની મધ્ય આવેલા લીલા પાણી નેસમાંથી આવતા રાજભા ગામડાની પ્રકૃતિમાં રહેનારા છે. નાનપણથી પશુપાલનનો વ્યવસાય હોવાથી તેઓ વગડામાં ભેંસો ચારવા જતા, હજી પણ તેઓ ઘરે હોય છે ત્યારે ગીરના જંગલમાં ભેંસો ચારવા નીકળી પડે છે. પ્રકૃતિ માટેનો તેમનો પ્રેમ તે ઘણીવાર વ્યક્ત કરે છે. ભણેલા ના હોવા છતાં તેમના રચેલા કાવ્ય પૂજ્ય મોરારજી બાપુને પણ પ્રશંસા કરવા પ્રેરે તેવા છે. યુવા વયના રાજભા ગઢવીએ પ્રકૃતિને સંબોધીને કૃષ્ણ રાધાના પ્રેમના ગીત સાહેબો ગોવાળીઓની રચના 2003માં કરેલી. તેમના આ લોકશૈલીના ગીતે એટલી હદે ખ્યાતિ મેળવી છે કે આજે ઘણા લોકો તેને લોકગીત ધારી બેઠા છે. અનેક ગુજરાતી ગાયિકાઓએ આ ગીત ગાયેલું છે અને શ્રોતાઓ દ્વારા પણ ઘણીવાર આ ગીત રજૂ કરવાની માગણી થતી હોય છે. કીર્તિદાન ગઢવી જેવા ખ્યાતનામ ગુજરાતી ગાયકોને પણ આ ગીતે ખાસી પ્રસિદ્ધિ અપાવી છે. રાજભા ગઢવીએ આ ગીત ઉપરાંત પણ બીજા ઘણા ગીતો લખ્યા છે, જેમાં મરજીવા પાઘડીવાળા, સમ્રાટ ભાગ્ય સ્વાંતિ, દેવાયત બોદરને સપને આવી એની રાજપૂતાની બેન જેવા ગીતો લોક ડાયરામાં લોકપ્રિય છે. તેમણે લખેલા દુહા છંદ ગીતો વગેરે ગીરની ગંગોત્રી નામના પુસ્તકમાં સંગ્રહિત છે. કીર્તિદાન ગઢવી રાજભાને ક્યારેક રાજોચારણના હુલામણા નામથી સંબોધે છે. રાજભા ગઢવીની એક ઓર ઓળખાણ એમણા મહારાણા પ્રતાપ અને ચેતક અશ્વ પ્રત્યેની અદ્ભુત વાતોની પણ છે. રાજભાએ 2001માં પોતાના સમાજના એક કાર્યક્રમમાં ગાવાની શરૂઆત કરેલી. કહેવાય છે કે મુખ્ય કલાકાર થોડા મોડા આવવાથી રાજભાએ દુહા છંદ બોલવાનો મોકો મળેલો. લોકોને તેમની ગાયકી પસંદ પડેલી અને બસ ત્યારથી રાજભાએ કદી પાછું વળીને જોયું નથી. આજે તેઓ ખ્યાતનામ લોક સાહિત્યકાર તરીકેની નામના ધરાવે છે. રાજભા ગઢવી પોતાના કાર્યક્રમોમાં અચૂકપણે જૂનાગઢના રાજવંશી રાજા નવગઢની અને તેમના પાલક દેવાયત બોદર અને તેમના ધર્મપત્ની ઉગો ચાહલ વાલબાઈ ભીમડા રખેહરની વાત કરે છે. તેમની ઉપર તેમણે લોકબોલીના ગીતોની પણ રચના કરી છે. રાજભા ગઢવીએ આજે ઘણા લોકો ઈશ્વરદાન ગઢવી જેવા પ્રખર લોક સાહિત્યકારની લોક પૂરી કરનાર તરીકે પણ જુએ છે. તેમના ઉમદા વાતો અને પહાડી કંઠની ગાયન શૈલી પર લોકો આફરીન પોકારી ઉઠે છે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગે તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.